મજૂરી કરો છો સાહેબ? મારા પપ્પા મજૂરી કરીને મને ભણાવી રહ્યા છે. 76.92% છે, પણ ડોક્ટર બનાવી દે, પણ મારે પરિસ્થિતિ હારી નથી. આ નાનકડું કહી શકાય તેવું ખોરડું છે બનાસકાંઠા જિલ્લાના થરાદમાં વસવાટ કરતા હડિયોલ પરિવારનું. ખાટલા પર બેસીને અભ્યાસ કરતી સંગીતાની જીદ હતી ડોક્ટર બનવાની. દિવસ રાત જોયા વગર સપનું સાકાર કરવા મહેનત કરતી સંગીતાને માતા પિતાએ પણ મદદ કરી. જોકે હવે આ ઘરની દિવાલોની જેમ જ તેનું સપનું પણ તૂટવાની અણી પર છે. માં સરસ્વતીની કૃપા ધરાવતી સંગીતાએ ધોરણ 12 સાયન્સમાં 76.92% મેળવ્યા, પણ હવે હડિયોલ પરિવાર પર લક્ષ્મી દેવીની કૃપા ન હોવાથી ડોક્ટર બનવાનું સપનું સાકાર થઈ શકે તેમ નથી લાગતું. બાળપણથી જ વિજ્ઞાનમાં રસ ધરાવતી સંગીતાએ અનેક તકલીફો વચ્ચે પણ 12મી પરીક્ષા આપીને સારું એવું પરિણામ પણ મેળવ્યું છે. એક્ઝામ વખતે અચાનક મારા ભાઈનું મૃત્યુ થઈ ગયું. એવી પરિસ્થિતિમાં 2 પેપર બાકી હતા. પેપર તો આપી દીધો, કદાચ ચાંદથી પણ સારું રિઝલ્ટ આવત. હવે આગળ ડૉક્ટર બનવાની ઈચ્છા છે. ઘરનાનું બધાનું પણ સપનું છે કે અમે ડૉક્ટર બનવું, પણ પરિસ્થિતિ નથી. મારા પપ્પા મજૂરી કરીને મને ભણાવી રહ્યા છે. કોઈક ટાઈમ મજૂરી મળે, કોઈક ટાઈમ ના પણ મળે. ઘરની પરિસ્થિતિ સારી નથી. સરકારને વિનંતી કરો કે મને મદદ કરે. આગળ ડૉક્ટર બનવાની ઈચ્છા છે તો મારું સપનું પૂરું થાય. મારા પરિવારમાં ઘરને સંભાળવા વાળું કોઈ નથી. ઘરનું ભરણ પોષણ કઈ રીતે કરવું? માંડ માંડ 2 ટંક જમી શકે તેટલું મજૂરી કામમાં કમાઈ લેતો આ પરિવાર હવે સંગીતાને ડોક્ટર કઈ રીતે બનાવશે તેને લઈને ચિંતાતુર બન્યો છે. ગયા વર્ષે દીકરાને ગુમાવનાર માતા પિતાને હવે આશા હોય તો સંગીતા પર જ. જોકે તેને ઉચ્ચ અભ્યાસ કરાવવા માટે રૂપિયાની વ્યવસ્થા ક્યાંથી કરવી તે પણ એક સવાલ હોવાથી હાથ જોડીને સરકાર પાસે મદદ માંગે છે. દીકરી અત્યારે મારે 3 બિબલિયા છે અને ભણે છે. 3-3 ભણવામાં હશે. ભણાવું છું એમને મજૂરી ઉપર. સરકાર જોડે બસ સહાયતા થોડીક મળે તો સારું. ખૂબ સાહેબ અત્યારે હાલા તો ખૂબ મજૂરી ઉપર છે. બધું કામકાજ પેટે ભણાવું છું. ઘરની પરિસ્થિતિ સાહેબ, એક ટોણો સાફ કરવાય નથી. એક ટોણો હોય ને એક ટોણો હોતો નથી. આજની હકીકત હાલત એ છે. આજ સુધી અમે કાળે મજૂરી કરીને ભણાવી છે, પણ આગળ હવે સાહેબ આ દુર્ઘટનાના કારણે હવે આગળ પરિસ્થિતિ નથી ને મારે કોઈ એવી આવક છે નહીં. અત્યારે 300 રૂપિયાની મજૂરી છે. મજૂરી કરીને નેટ પેટ પોષણ થાય છે ને એનો ખર્ચો આટલા દાડા પૂરો કર્યો, પણ હવે સાહેબ આગળ નથી મારી હાલત. એટલે સરકારની સહાયતા જોઈએ છે. સરકાર મદદ કરે તો ડોક્ટર બનાવી દે. કહેવાય છે કે શિક્ષણ જ ગરીબી દૂર કરી શકે, પણ હડિયોલ પરિવારની આ હાલત જોઈને લાગી રહ્યું છે કે હજુ પણ ગરીબો માટે તો ઉચ્ચ શિક્ષણ એક સપના સમાન છે. જો સરકાર કે અન્ય કોઈ સેવાભાવી સંસ્થા આવી તેજસ્વી દીકરીઓ માટે આગળ આવે તો કદાચ એક નવો જ સુરત તેમના જીવનમાં આવશે. મુકેશ ઠાકોર, દિવ્ય ભાસ્કર, પાલનપુર. શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.